મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આપણે ચોખાની, સાબુદાણાની અથવા તો મોરૈયાની ખીર તો વારંવાર ખાતા હોઈએ છીએ, પણ શું તમે ક્યારેય સેવઈની ખીર ખાધી છે? આ સેવઈની ખીર બનાવવામાં ખૂબ જ સરળ અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી હોય છે। અને ઘરે અચાનક કોઈ મહેમાન આવી જાય અને ફટાફટ કોઈ સ્વીટ બનાવી હોય ત્યારે પણ આ સેવઈની ખીર બનાવી શકાય છે। તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી અને ઇઝી એવી સેવઈની ખીર બનાવવાની શરૂઆત કરીએ। સેવઈની ખીર બનાવવા માટે સૌથી પહેલા એક વાસણમાં 1 ટેબલસ્પૂન ઘી ગરમ મૂકીશું। ઘી ગરમ થાય એટલે તેમાં અડધો કપ સેવઈની સેવ ઉમેરીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને શેકીશું। અહીંયા સેવને સતત ચમચા વડે હલાવતા મીડિયમ ટુ લો ફ્લેમ પર જ શેકવાની છે। જો તેને હાઈ ફ્લેમ પર શેકીશું તો તેનો કલર ચેન્જ થઈ જશે પણ તે પ્રોપરલી શેકાશે નહીં। અહીંયા મેં વ્હાઈટ વર્મિસેલી સેવનો ઉપયોગ કર્યો છે, તેની જગ્યાએ તમે પ્રી રોસ્ટેડ સેવ આવે તે અથવા તો જે આપણે બરેજ સેવ, મીઠી સેવ બનાવવા માટે વાપરીએ તે સેવનો ઉપયોગ પણ કરી શકો છો। જો તમે રોસ્ટેડ સેવનો ઉપયોગ કરશો તો તેને શેકાતા ખૂબ જ ઓછો ટાઈમ લાગશે। હવે જોઈ શકાય છે કે સેવ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થવા લાગી છે, એનો મતલબ એવો છે કે સેવ મસ્ત રીતે રોસ્ટ થઈ ગઈ છે। તો હવે તેમાં થોડી ચારોળી અને થોડા સ્વાદ પ્રમાણે ચોપ ડ્રાયફ્રૂટ ઉમેરીને તેને 1 થી 1.5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર રોસ્ટ કરી લેશું। 1 થી 1.5 મિનિટ જેવો ડ્રાયફ્રૂટ રોસ્ટ થયા પછી હવે જોઈ શકાય છે કે ડ્રાયફ્રૂટ પણ મસ્ત રીતે રોસ્ટ થઈ ગયા છે। તો હવે સાઈડમાં મેં પહેલેથી જ 1 લીટર દૂધને ગરમ કરવા મૂક્યું હતું અને દૂધ બરાબર રીતે ગરમ થઈ ગયું છે। તો હવે આ દૂધમાંથી અડધો દૂધ સેવમાં ઉમેરી દેશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું। સેવ અને દૂધ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ખીરને મસ્ત ફ્લેવર આપવા માટે ચપટી કેસર અને 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું અને ત્યાર પછી 1/4 કપ ખાંડ ઉમેરીને તેને સરસ રીતે મિક્સ કરી દેશું। જો તમને થોડી ગળી ખીર પસંદ હોય તો ખાંડ થોડી વધારે ઉમેરવી। બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય અને દૂધ ઉકળવાનું ચાલુ થાય એટલે આપણે જે અડધું દૂધ બાકી રાખ્યું હતું તે દૂધને પણ હવે ઉમેરી દઈશું। પહેલા જ એક સાથે બધું દૂધ ઉમેરી દઈએ તો પણ ચાલે, પણ ઘણી વખત એવું કરવાથી સેવના ગાંઠા થઈ જાય છે, એટલા માટે મેં પહેલા અડધું દૂધ અને પછી પાછળથી અડધું દૂધ ઉમેર્યું છે। હવે વચ્ચે ચમચા વડે હલાવતા મીડિયમ ફ્લેમ ઉપર ખીરને સેવ સોફ્ટ થાય અને ખીર થોડી ઘટ થવા લાગે ત્યાં સુધી ઉકાળીશું। ટાઈમ હોય તો ખીરને સતત ચમચા વડે હલાવતા ફૂલ ફ્લેમ ઉપર પણ ખીરને પકાવી શકો છો। ખીર ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। 7 થી 8 મિનિટ જેવું ઉકળ્યા પછી હવે જોઈ શકાય છે કે સેવ મસ્ત સોફ્ટ થઈ ગઈ છે અને ખીર પણ થોડી ઘટ થવા લાગી છે અને હજી આ ખીર જેમ ઠંડી થશે તેમ વધારે ઘટ થશે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈને ખીરને ઠંડી થવા દેશું। ખીર જ્યારે ઠંડી થતી હોય ત્યારે તેને વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને તેમાં ઉપરની સાઈડ મલાઈનો ભાગ જામે નહીં। અને ત્યાર પછી ખીર જ્યારે રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે તેને ફ્રીઝમાં 1 થી 2 કલાક માટે રાખીને ઠંડી કરી લેશું। હવે ખીર મસ્ત ઠંડી થઈ ગઈ છે તો તેને સર્વિંગ બાઉલમાં લઈને ઉપરથી થોડું કેસરવાળું દૂધ અને થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું। અહીંયા જોઈ શકાય છે કે ખીર ઠંડી થયા પછી કેટલી મસ્ત ઘટ થઈ ગઈ છે અને ખીરની મસ્ત સુગંધ પણ આવે છે। તો તમે પણ આ ખૂબ જ ટેસ્ટી એવી સેવઈની ખીર એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી।
જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.